નમસ્તે, મારું નામ બાવાળા હેતલ છે. અહીં તમે જોઈ રહ્યા છો કે વિદ્યુત પ્રવાહની સમજૂતી આપતું એક મોડલ મેં તૈયાર કર્યું છે. આ મોડલ વડે આપણે એક રમત રમીશું. રમતનું નામ છે તમારો હાથ કેટલો સ્થિર રહે છે. આ મારી મિત્ર છે, તેનું નામ રંજન છે. આપણે જોઈએ કે તેનો હાથ કેટલો સ્થિર રહે છે. હવે મારી બીજી મિત્રને બોલાવીશું, જેનું નામ કૃષ્ણા છે. આપણે જોઈએ કે તેનો હાથ કેટલો સ્થિર રહે છે. મેં મારા ઘરે મારા કુટુંબીજનો સાથે પણ આ રમત રમી હતી. આ રમત રમવામાં ખૂબ જ આનંદ આવ્યો હતો. થેન્ક યુ. મારું નામ શેખ ચાલી વારીસભાઈ છે. હું ધોરણ 7નો અભ્યાસ કરી રહી છું. આ મારા હાથમાં મેગ્નેશિયમની પટ્ટી છે. જ્યારે હું મેગ્નેશિયમની પટ્ટીને સળગાવું ત્યારે તમારે અવલોકન કરવાનું છે કે પટ્ટી કેવી રીતે જ્યોત ઉપર સળગે છે. તમે જોઈ શકો છો કે આ મેગ્નેશિયમની પટ્ટી સળગે છે. છે. હું ધોરણ 7માં અભ્યાસ કરી રહી છું. પવનનો વેગ વધારાના લીધે હવાનું દબાણ ઘટે છે. તેથી સમજાવતી એક આમ પ્રવૃત્તિ કરું છું. એક ખાલી બોટલ લો. ખાલી બોટલમાં મુખ પાસે ચોકનો નાનો ટુકડો ગોઠવો. છે. હું આજે ગાળણ પ્રક્રિયાની સમજ આપીશ. અહીં તમે જોઈ શકો છો કે ગાળણ પ્રક્રિયાની સમજ આપવા માટે મેં એક મોડલ તૈયાર કરેલું છે. એક મોટી બોટલ લો, તેમાં રેતી, કાકરા અને છેલ્લે મધ્ય કદના પથ્થરો ગોઠવો ભરેલા છે. હવે બોટલના ઢાંકણામાં કાણું પાડો અને તેની નીચે કાચનો ગ્લાસ ગોઠવો. શકો છો કે જે મારા હાથમાં બોટલ છે તેમાં ગંદુ પાણી છે. હું આ ગંદા પાણીને આ સાધનમાંથી પસાર કરીશ અને આપણે જોઈશું કે છેલ્લે આપણને કેવું પાણી મળે છે. છો કે મેં આ પાણીને ફિલ્ટરમાં નાખ્યા પહેલા પાણી આવું હતું અને મેં ફિલ્ટરમાંથી નાખી દીધું પછી પાણી આવું થઈ ગયું. તમે આ પાણીની તુલના કરી શકો છો. નમસ્તે, મારું નામ ગોહિલ આયુષી છે. આજે આપણે સાબિત કરીશું કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. તે 3 પૂંઠા ગઠેલ છે. તેમાં કેન્દ્રમાં કાણા પાડેલ છે. ત્રણે પૂંઠા સીધા રાખીએ તો જ્યોત દેખાશે. તેમાં એક આડું કરી નાખ્યું તો તેમાં સીધી જ્યોત દેખાશે નહીં. તો પરથી કહી શકાય કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. નમસ્તે, મારું નામ બાંભણિયા રિંકલ છે. મેં 7 રંગની એક તકતી તૈયાર કરી છે. તે તકતી બનાવવા માટે મેં 10 સેમી વર્તુળાકાર તકતી લીધી. કેન્દ્રમાં પસાર થતી 7 રેખાઓ સરખા અંતરે દોરી. તેમાં મેઘધનુષમાં જોવા મળતા 7 રંગ પૂર્યા. કેન્દ્રમાં બિંદુ પાડી બોલપેનની રિફિલ તેમાંથી પસાર કરી. હવે તેને હું આ ગોળ ફેરવીશ. દેખાય છે, અવલોકન કરો. સફેદ રંગ દેખાય છે. આ ન્યૂટનની તકતી છે. હવે હું આને ફેરવું છું. સફેદ રંગ દેખાય છે. ન્યૂટનની તકતી તરીકે ઓળખવામાં આવે છે. મારું નામ છે મકોણા કૃષ્ણા મહિપતભાઈ. આજે આપણે થર્મોમીટર વડે
તાપમાનનું માપન કરીએ. મારી પાસે 2 પ્રકારના થર્મોમીટર છે, પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર અને ડિજિટલ થર્મોમીટર. પ્રયોગશાળામાં વપરાતા થર્મોમીટર વડે પાણીના તાપમાનનું માપન કરી શકીએ છીએ. ગરમ પાણી લો. થર્મોમીટરનો ઉપરનો ભાગ પકડીને મર્ક્યુરી વાળો છેડો પાણીમાં ડૂબે તેમ રાખો. અવલોકન કરો. ગરમ પાણીનું તાપમાન 35°C મળે છે. હવે આપણે ડિજિટલ થર્મોમીટર વડે તાપમાનનું માપન કરીએ. આ મારી બેનપણી ચૌહાણ નંદની છે. તેનું તાપમાન આપણે ડિજિટલ થર્મોમીટર વડે માપીએ. તાપમાન 99.4 ફેરનહીટ મળે છે. આજે હું તમને પાણીમાં થતું ઉષ્માનયનને પ્રયોગ દ્વારા સમજાવીશ. એક કાચનું ચંબુ લો. તેમાં 2/3 પાણી ભરો અને તેને ત્રિપાઈ પર મૂકીને જ્યોતને તેની નીચે ગોઠવો અને તેમાં પોટેશિયમ પરમેંગનેટ નાખો અને તેને ધીરેથી નાખો, હળવેથી નાખો અને તેથી તે પાત્રની નીચે બેસી જાય. હવે અવલોકન કરો તેમાં પાણી ગરમ થાય છે. જ્યોતની વડે તે પાણી ગરમ થાય છે અને તેના કણો ઉપર તરફ સ્થળાંતર કરે છે. મારું નામ સામાન્ય છે. આજે આપણે સાબિત કરીશું કે ગરમ થવાથી હવાનું કદ વધે છે. એક કસનળી લો. તેના મોઢા પર રબરના ફુગાને ખેંચીને સખતપણે બાંધી દો. હવે એક બીકરમાં ગરમ પાણી લો.
પાણી લો, તેમાં આ ફુગ્ગાવાળી કસનળીને રાખો. 2-3 મિનિટ સુધી મૂકી રાખો. ફુગ્ગામાં કોઈ ફેરફાર દેખાય છે? હવે એક બીકરમાં ઠંડુ પાણી નાખો. એ જ કસનળીને ઠંડા પાણીમાં મૂકો. અવલોકન કરો. ગરમ આ એક કસનળીને ગરમ પાણીમાં મૂકવામાં આવે છે ત્યારે તે ફુગ્ગો ફૂલે છે. તે જ ફુગ્ગો ઠંડા પાણીમાં ગોઠવતા તે સંકોચાઈ જાય છે. નમસ્તે, મારું નામ પાયકાશાના આયુબભાઈ છે. તમે જોઈ શકો છો કે મારા હાથમાં હૃદયના ધબકારા સાંભળવા માટેનો એક યંત્ર એટલે સ્ટેથોસ્કોપ છે. આપણે આ નમૂનો આપણે પણ ઘરે પણ બનાવી શકીએ છીએ. અમે આ નમૂનો ઘરે પણ બનાવેલ છે. 6-7 સેમી વ્યાસ ધરાવતી એક ગળણી લો. તેના 6-7 સેમી વ્યાસ ધરાવતી ગળણી લો. તેના પર રબર ટ્યુબ ચુસ્તપણે લગાવો. રબરને ખેંચીને ગળણીના મોં પર લાવો. ખુલ્લો છેડો કાન પાસે રાખો. ગળણીનો ઉપરનો ભાગ હૃદયની નજીક છાતી પાસે રાખો. હવે ધ્યાનથી સાંભળો. નમસ્તે, મારું નામ છે પરમાર હફીજા. હું ધાતુની પટ્ટીનું ઉષ્માનું વહન કેવી રીતે થાય છે તેનો સમજાવવાનો પ્રયત્ન કર્યો. અહીં તમે જોઈ શકો છો કે મેં ધાતુનો સળિયો લીધો છે. તેની પર થોડા અંતરે મેં ટાંકણીઓ લગાવેલી છે. ધાતુના સળિયાની એકદમ નજીક મીણબત્તી ગોઠવી. હવે ધ્યાનથી અવલોકન કરો કે આ ટાંકણીઓનું શું થાય છે. શું તે નીચે પડવા લાગે છે? કઈ ટાંકણી સૌથી પહેલાં નીચે પડે છે? તમે જોઈ શકો છો કે મીણબત્તીની નજીક આવેલી ટાંકણી સૌથી પહેલાં નીચે પડે છે. પછી ધીરે ધીરે એક પછી એક ક્રમ મુજબ ટાંકણીઓ નીચે પડે છે. તમે જોયું કે સૌથી દૂર આવેલી ટાંકણી સૌથી છેલ્લે નીચે પડે છે. ઉષ્માની ગરમ છેડાથી ઠંડા છેડા સુધીનું વહન થવાની આ ક્રિયાને ઉષ્મા વહન કહે છે. નમસ્તે, મારું નામ મકવાણા કૃપાલી છે. આજે આપણે એસિડ બેઝ વડે પ્રવૃત્તિ કરશું. આ મારા હાથમાં તમને એક કાગળ દેખાતો છે. આ મેં કેવી રીતે બનાવ્યો છે? સૌપ્રથમ એક કાગળ લઈ તેના પર હળદરની લબ્દી લગાડી તેને સૂકવવા દીધો. તમને એક જાદુઈ પ્રક્રિયા દેખાડીશ.
સુંદર મજાનો શુભેચ્છા કાર્ડ આપણને દેખાઈ રહ્યું છે. થેન્ક યુ. નમસ્તે, મારું નામ બે પ્રાર્થના છે. હું ગોળીય અરીસા વિશેની સમજ આપીશ. અહીં બે પ્રકારના લેન્સ છે, જેની વચ્ચેનો ભાગ જાડો અને કિનારીથી પાતળો છે તેને બહિર્ગોળ લેન્સ કહેવાય છે, અને વચ્ચેનો ભાગ પાતળો અને કિનારીથી જાડો હોય છે તેને અંતર્ગોળ લેન્સ કહેવાય છે. હવે આપણે બે પ્રકારના અરીસા વિશેની સમજ મેળવીએ. અંદર ભાગ ખાડા જેવો અનુભવાય છે તેને અંતર્ગોળ અરીસો કહેવાય છે. ઉપરી ભાગમાં ઉપસેલો ભાગ જે અનુભવાય છે તેને બહિર્ગોળ લેન્સ કહે છે. મારું નામ સૈયદ ફાતિમા છે. આજે આપણે પ્રયોગ કરીશું કે ઉચ્છવાસમાં બહાર કાઢી લેવાની ચૂનાના પાણી પર શું અસર થાય છે. એક ચોખ્ખી અને પાતળી કસનળી લો. કસનળીમાં તાજું બનાવેલું ચૂનાનું દ્રાવણ લો. એક પ્લાસ્ટિકની નળી લો, તેને ચૂનાના પાણીમાં ડૂબે તેમ રાખો. હવે નળી દ્વારા ફૂંક મારો. શું તમને ચૂનાના પાણીના દેખાવમાં કંઈ ફેરફાર જોવા મળે છે? તો તમે અહીં જોઈ શકો છો કે ચૂનાના પાણીનો દેખાવનો રંગ દૂધિયા બને છે. મારું નામ રંગપરા આલમીરા છે. મારા પ્રયોગનું નામ છે માટીમાંથી બાષ્પ બહાર કાઢવી. એક ઉત્કનલ નળી લો, તેમાં 2 ચમચી માટીનો નમૂનો નાખો. તેને જોત પર ગરમ કરો. ચાલો આજે આપણે શોધીએ કે માટીને ગરમ કરતા શું થાય છે. માટીને ગરમ કરતા પાણી માટીમાંથી બાષ્પ રૂપે બહાર નીકળે છે. મારું નામ પુરાણી ફિજલ છે. આપણા શરીરમાં કેવી રીતે શ્વસન થાય છે તે વિશે હું તમને થોડીક જાણકારી આપીશ. જો આપણું મૃદપટલ છે અને આ આપણા ફેફસા છે. જુઓ, આપણા શરીરમાં આવી રીતે શ્વાસોશ્વાસની પ્રક્રિયા થાય છે. મારું નામ સોલંકી દીવા છે. હું આજે તમને ભૂમિની રૂપરેખા વિશે સમજ આપીશ. એક બીકર લો, તેમાં એક પાણી નાખો. એક ચમચી માટી લો, તેને હલાવો. તેને સ્થિર થવા દો. તમે અહીં જમીનના વિવિધ સ્તરો જોઈ શકો છો.